હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો ઘરમાં કોઈ પણ શાક ના હોય તો આજે આપણે ઘરની સામગ્રીમાંથી એક સરસ મજાનું કાઠિયાવાડી શાક બનાવશું। તો એ માટે પહેલાં આપણે મસાલો બનાવીશું। તો મસાલો બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી દહીં લીધું છે। મેં પાછળ થોડી મલાઈ નાખવાની છું એટલે મેં દહીં 2 ચમચી લીધું છે। તમે મલાઈ ના નાખવી હોય તમારે તો 3 ચમચી દહીં લેવાનું। હવે એમાં આપણે અડધી ચમચી હળદર એડ કરીશું। સ્વાદ પ્રમાણે જે તીખાશ જોઈતી હોય એ પ્રમાણે આપણે લાલ મરચું એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે કાશ્મીરી મરચું એડ કરીશું એટલે એનાથી કલર સરસ આવશે। અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું। હવે મેં આ પંજાબી ગ્રેવીનો મસાલો આવે છે એ લીધો છે। તમે આની જગ્યાએ કોઈ પણ પનીરનો કે છોલે ચણાનો પંજાબી મસાલો આવે એ લઈ શકો। તો 1 ચમચી જેટલો એ લીધો છે। હવે આપણે આ બધું સરસ મિક્સ કરી લઈશું। આ રીતે મિક્સ કરીને એડ કરશું તો આપણા મસાલા બળશે નહીં અને એની ફ્લેવર સરસ આવી જશે। દહીં મોડું છે મારું એટલે બહુ ખટાશ પણ નહીં થાય અને પાછળ આપણે થોડો ગોળ એડ કરીશું। તો આપણો મસાલો તૈયાર છે। આપણે હવે વઘાર કરીશું। તો શાક બનાવવા મેં અહીંયા એક પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ લીધું છે। આમાં તેલ થોડું વધારે લેવાનું એટલે એનો સ્વાદ સરસ આવે। હવે એમાં આપણે અડધી ચમચી રાઈ એડ કરીશું અને રાઈને આપણે તતળવા દઈશું। રાઈ તતળવા લાગી છે હવે આપણે અડધી ચમચી જીરું એડ કરીશું। જીરાને પણ થોડું આપણે કકડાવી લઈશું। તો આપણા રાઈને જીરું તતળી ગયા છે। હવે મેં આદુ મરચાં અને લસણને આ રીતે ક્રશ કરી લીધા છે આપણે એડ કરી દઈશું અને આપણે થોડા એને પણ સાતળી લઈશું। આપણું લસણ સંતળાઈ ગઈ છે। હવે મેં 2 ડુંગળી લીધી છે એને આ રીતે છીણીમાં છીણી લીધી છે। તમે એની ગ્રેવી પણ કરી શકો। તો એને પણ આપણે જે ડુંગળીને ગુલાબી થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું। તો આપણે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે। હવે એ રીતે મેં 2 ટામેટાં લીધા છે એને પણ છીણી લીધા છે આપણે એડ કરી દઈશું ને મિક્સ કરી લઈશું। હવે આપણે ટામેટાં જલ્દી ચડે એ માટે આપણે અંદર મીઠું એડ કરીશું। તો મીઠું હું શાકના ભાગનું મીઠું એડ કરી દઉં છું। તો એક નાની અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું। હવે મિક્સ કરી આપણે ટામેટાની ગ્રેવીને સરસ ચડવા દઈશું। જે છીણીને ટામેટાં નાખે છે એને સરસ ચડવા દઈશું એટલે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું। તો તમે જોઈ શકો છો આપણા જે ટામેટાં સરસ ગળી ગયા છે અને એમાંથી તેલ પણ છૂટું થઈ ગયું છે। હજી આપણે 1 મિનિટ જેવું એને સાતળીશું। તો આપણું ગ્રેવી સરસ સંતળાઈ ગઈ છે। હવે એમાં આજે લસણની ચટણી રાખીશું। લસણ ચટણી બનાવી છે એમાં લસણ, તલ, સિંગદાણા અને ટોપરાનું છીણ એ બધું મેં ક્રશ કરી લીધું છે એને આપણે એડ કરી દઈશું। 1 ચમચી જેટલું લીધું। આ ઓપ્શનલ છે પણ આનાથી આ શાકનો ટેસ્ટ સરસ આવે છે। હવે આમાં આપણે જે દહીં મિક્સ કરીને રાખેલું મસાલા સાથે એ આપણે એડ કરી દઈશું। મિક્સ કરી લઈશું। દહીંને આ રીતે મિક્સ કરશો મસાલા સાથે તો દહીં ફાટી નહીં જાય। હવે થોડું પાણી એડ કરીશું અને આ લીલા ધાણા છે થોડા આપણે અંદર પણ એડ કરી દઈશું। 2 મોટી ચમચી જેટલા એડ કર્યા છે। હજી થોડી ઘટ છે એટલે થોડું પાણી એડ કરીશું। તમારે જેવી ગ્રેવી જોઈએ એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું। મેં અડધા કપ જેટલું પાણી એડ કરી છે। હવે આ સિંગ દાણા છે જે માંડવીના દાણા કહીએ છીએ ને એ છે એને મેં શેકી અને એના ફોતરા કાઢી લીધા છે। 1 વાટકી એડ કરી દઈશું। એ તમે વધઘટ કરી શકો। તમારા સ્વાદ પ્રમાણે તમે ઓછા નાખવા હોય તો બી તમે એડ કરી શકો। હવે આપણે સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણા શાકને થવા દઈશું। તો થોડું ગરમ થયું છે હવે એમાં આપણે 1 ચમચી મલાઈ એડ કરીશું। આ ઘરની જ મલાઈ છે
તમે મલાઈ ના નાખવા માગતા હોય તો 1 ચમચી દહીં વધારે એડ કરવાનું અને 1 ચમચી જેટલો ગોળ એડ કરીશું. આ પણ ઓપ્શનલ જ છે. તમને ખટાશ ગમતી હોય તો ગોળ નહીં એડ કરવાનું અને ખાટું મીઠું શાક ખાવું હોય તો ગોળ એડ કરવાનું. સરસ બધું મિક્સ કરી લઈશું. હવે 3 થી 4 મિનિટ આપણે ધીમા ગેસ પર એને થવા દઈશું શાકને. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. સરસ તેલ પણ બહાર આવી ગયું છે. દેખાવથી જ ખાવાનું મન થઈ જાય એવું છે. હવે આપણે ઉપર થોડી ફ્રેશ મલાઈ એડ કરીશું. આનાથી તમારે શાકનો ટેસ્ટ સરસ આવશે. તમે હોટલમાં બને એવું શાક તૈયાર થશે. તમે પનીરના શાકને પણ ભૂલી જશો આ રીતે તમે આ શાક બનાવશો તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.